जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपनु स्वागत करूँ छूँ amidharakitchen में। तो आज आपणे बनावशुं फ्लावर बटेकानुं शाक। आ शाक आपणे अलग रीतना बनाव्युं छे अने एक लीला मसालामां बनाव्युं छे अने एकदम चटाकेदार बन्युं छे। तो चालो आपणे बनावવાની શરૂઆત કરી દઈશું। तो फ्लावर बटेकानुं शाक बनाववा माटे मैं 250 फुलावर लीधुं छे अने 2 बटेका लीधा छे। आ बटेकाने आपणे अत्यारे साइड पर मूकी देशुं अने फूलने मैं आ रीतना मोटुं मोटुं कापी लीधुं हतुं, कारण के मारे धोवुं हतुं एटले तो मैं 2 થી 3 पाणीए बराबर धोई अने साफ करी लीधुं छे। आ रीतना करवाथी अंदर जे थोडुं घणुं कचરું होय, थोडो घणो अंदर जीवात होय ए बधुं साफ थई जाय अने सरस फूल थई जाय। तो हवे जे मोटा भागनुं छे आपणे थोडुं थोडुं एने कापी लेशुं। आपणे एकदम झीणुं नथी करवानुं, मीडियम साइजनुं कापी लेवानुं छे। तो फ्लावर ने मैं आ रीतना मोटું મોટું કાપી લીધું છે અને બટેકા છે આપણે અત્યારે નહીં કાપીએ કારણ કે કાળા પડી જશે। આપણે એને ધોઈને કોરા કરેલા છે, પણ જ્યારે બનાવ નાખશું ત્યારે જ આપણે એને કાપી લેશું। તો હવે આપણે શાક બનાવશું। તો શાકને બનાવવા માટે મેં એક પેન લીધી છે અને પેનની અંદર આપણે 4 પાવડા જેટલું તેલ નાખી દેશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે રાઈ નાખશું, अर्धी चमची जीरु नाखशु, 2 लविंग अने 1 तजनो टुकड़ो नाखशु। राई जीरु ने आपणे फूटवा देशुं। हवे राई जीरु फूटे એટલે अर्धी चमची आपणे एनी अंदर हींग नाखी देशुं અને આપણે આદુ લસણ ને મરચીની પેસ્ટ બનાવેલી છે। આપણે ટોટલ શાક આખું લીલા મસાલામાં બનાવવાનું છે એટલે મેં આદુ લસણ ને મરચીની પેસ્ટ વધારે લીધી છે। આપણે એની અંદર નાખી દેશું તેલમાં। હવે આ પેસ્ટ ને આપણે એકવાર હલાવી લઈશું। હવે આપણે એની અંદર ડુંગળી નાખવાની છે। તો અમે મીડિયમ મોટો જે કાંદો હતો એ મેં કાપી લીધો છે એની અંદર નાખી દઈશું અને મેં આ રીતના બારીક કાપી લીધો છે। અને આ ટમેટા લીધા છે પણ એને આપણે પછી નાખવાના છે। અને કાંદા સરસ ચડી છે એટલા માટે આપણે અડધી ચમચી અંદર મીઠું નાખી દેશું। હવે મીઠું અને કાંદાને હલાવી લઈશું। હવે જે કાંદાની પેસ્ટ આપણે જે કટકા કર્યા છે પેસ્ટ અને બધું જે ચડી જાય અને આછો ગુલાબી કલરના કાંદા ન થાય ત્યાં લગી આપણે એને ચડવા દઈશું। હવે જે આપણા કાંદા છે આછો ગુલાબી થઈ ગયા છે તો એની અંદર આપણે જે ટમેટા કાપેલા છે મીડિયમ સાઈઝના 2 હતા મારી પાસે મેં કાપીને નાખી દીધા। હવે ટમેટાને પણ આપણે હલાવી લઈશું। ટમેટા પણ આપણા મિક્સ થઈ ગયા છે તો હવે આપણે અંદર મસાલો કરી લઈશું। અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું અને અડધી ચમચી મીઠું નાખશું। મીઠું જોઈને નાખવાનું કારણ કે આગળ પણ આપણે નાખેલું છે એટલે અડધી ચમચી મીઠું નાખશું। હવે આપણે બધો મસાલો હલાવી દઈશું। હવે આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે। તેલ છૂટું પડે ત્યાં લગી આપણે એને ચડવા દઈશું 2 થી 3 મિનિટ માટે ખુલ્લું। તો આપણા ટમેટા અને કાંદા અધકચરા ચડી ગયા છે તો એને તેલ પણ છૂટું પડી ગયું છે। ત્યાં સુધીમાં મેં 2 બટેકા હતા એ કાપીને તૈયાર કર્યા છે। આપણે ફુલાવરની સાથે નાખી દીધા છે ને બધું આપણે એની અંદર નાખી દઈશું શાક। હવે ફ્લાવર બટેકાને આપણે મિક્સ કરી લેશું। तो अपना फ्लावर ने बटेका छे मिक्स कर दीधा छे तो आपणे एने 5 मिनिट माटे ढाकीने वराळथी चढ़वा देशुं અને ગેસ આપણે એકદમ ધીમો રાખશું એટલે વરાળથી ચડશે એટલે આપણા જે બટકા છે એ બધા તૂટશે નહીં। તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે શાકને ખોલીને જોઈ લેશું। તો તમે જોઈ શકો છો કે શાક છે ઘણું ખરું ચડી ગયું છે ને નરમ પણ પડી ગયું છે અને મસાલો છે બધો આપણે જે શાકના ફોડવા છે એની હારે ચોંટી ગયો છે। આ રીતના કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે। તો હવે આપણે એની અંદર થોડાક મસાલા કરી લઈશું પાછા।
તો આપણે 8 થી 10 મરીને ખાંડીને લીધી છે, એ નાખી દઈશું. આનાથી મરીનો સ્વાદ ખૂબ સરસ આવશે. હવે આપણે વટાણા લીધા છે, આપણે અડધા વાટકા જેટલા વટાણા લીલા લીધા છે અને મેં બાફી લીધા છે પાણીમાં, એ નાખી દઈશું. વટાણા નાખવાથી શાકનો સ્વાદ વધી જાય છે. અને ટમેટું મેં એક છે પહેલા નાખ્યા, એમાંથી થોડુંક કાઢી લીધું હતું, એ નાખી દઈશું અંદર. અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે બધો મસાલો અને શાક આપણે મિક્સ કરી લેશું. તમે ફ્લાવરનું શાક તો બનાવતા જ હશો, પણ આજના તમે એકવાર બનાવીને ટ્રાય કરજો. ઘરમાં જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા મળશે. આપણો બધો મસાલો અને શાક બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર થોડુંક એવું પાણી નાખી દઈશું, એટલે જેમ કે અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું આપણે. આ રીતના પાણી નાખવાથી આપણો મસાલો પણ બધો સેટ થઈ જશે, ચડી જશે અને શાક પણ થોડું ઘણું કાચું હશે એ ચડી જશે. હવે આપણે આને ઢાંકીને 5 થી 10 મિનિટ માટે ચડવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે પાણી નાખ્યું હતું બધું બળી ગયું છે ને આપણે ફોડવા જે છે બધા એમ જ આખા રહ્યા છે. તો આપણે એકવાર આ શાકને હલાવી લઈશું. શાકની સુગંધ પણ બહુ સરસ આવે છે. હવે આપણે આની અંદર 1 પાવડા જેટલું તેલ નાખી દઈશું. ફુલાવરના શાકમાં તેલ ચડિયાતું હોય તો શાક સરસ લાગે છે, છતાં જો તમને તેલ ઓછું પસંદ હોય તો નહીં નાખવાનું. તો હવે આપણે આની અંદર લીલા ધાણા અને લીલું લસણ નાખી દઈશું. લીલું લસણ આપણે ફુલાવરના શાકમાં ખૂબ સરસ લાગે છે. અને થોડાક લીલા ધાણા નાખી દઈશું અને શાકને મિક્સ કરી લઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે એને ગેસ બંધ કરી દઈશું અને આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું ફ્લાવર બટેકાનું શાક. આ શાક તમે એકવાર ઘરે બનાવીને ટેસ્ટ કરજો, ખૂબ જ સરસ લાગશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.